સમાચારો સાથે હું છું જયેશ। સૌપ્રથમ સમાચાર વડોદરાથી કે જ્યાં સિરપ કાંડના 2 આરોપીઓને વડોદરા પોલીસે ઝડપી લીધા છે। જ્યાં વડોદરા પીસીબીએ ધરપકડ કરી છે આરોપી નીતિન કોટવાણી અને ભાવેશ સેવકાણીની। આ બંને ઝડપાઈ ચૂક્યા છે અને તેમની પૂછતાછમાં હવે મહત્વપૂર્ણ ખુલાસા થઈ શકે છે। જો કે हाल तो वडोदरा पीसीबीए आ समग्र मामले धरपकड़ करीने पूछताछनो दौर शुरू कर्यो छे। વધુ વિગતે વાત કરવા જોડાઈ રહ્યા છે ટીવી 9 સંવાદદાતા યુનુસ ગાઝી। યુનુસ, આ 2 લોકોને ઝડપી લેવામાં આવ્યા છે, શું વધુ વિગતો? નીતિન કોટવાણી અને ભાવેશ સેવકાણી બંને વડોદરાના રહેવાસી છે। નડિયાદ પોલીસે સિરપકાંડ મામલે ગુનો દાખલ કર્યો તે પૂર્વે જ જે ઇનપુટ આપ્યા હતા તેને આધારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરા પોલીસની જે ટીમો છે તે નીતિન કોટવાણીને અને ભાવેશ સેવકાણીને ટ્રેસ કરી રહી હતી। પરંતુ નીતિન કોટવાણી ગોરવામાં જે મકાનમાં રહેતો હતો તે મકાન વેચી દીધું હોવાથી તેને શોધવો મુશ્કેલ બન્યો હતો। પરંતુ તેના સગા સંબંધીઓની પૂછપરછ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સને આધારે તે સૌપ્રથમ લુણાવાડા લોકેટ થયો હતો અને ત્યારબાદ મહારાષ્ટ્ર લોકેટ થયો હતો। ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબીની ભીસ વધતા તે વડોદરા તરફ પરત આવ્યો હતો અને વડોદરામાંથી જ એક તરફથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબીની ટીમો જે સતત તેનો પીછો કરી રહી હતી તેના દ્વારા તેની પકડી પાડવામાં આવ્યા છે અને હાલ આ બંનેની પૂછપરછ કરવામાં આવી રહી છે। ભૂતકાળમાં 2021ની અંદર પણ વડોદરા પીસીબીએ તેની સામે 2 અલગ અલગ ગુનાઓ નોંધ્યા હતા અને નીતિન કોટવાણીને નકલી સેનેટાઈઝર કેસમાં ધરપકડ કરી હતી અને ત્યારબાદ 2021માં સાંકળધામાં જે દારૂની ફેક્ટરી પકડાઈ હતી તે મામલે તેની ધરપકડ કરવામાં આવી હતી। ત્યારબાદ રાજકોટમાં તેને આ વેપલો શરૂ કર્યો હતો। પરંતુ ફરી એક વખત જે નડિયાદમાં સિરપકાંડ સામે આવ્યું છે તેમાં પણ તેના દ્વારા જે જથ્થો પહોંચાડવામાં આવ્યો હતો તો આ ફેક્ટરી ક્યાં બનાવવામાં આવી હતી અને ક્યાંથી આ જથ્થાનું ઉત્પાદન કરવામાં આવતું હતું તમામ બાબતો અંગે હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે। બપોરે 12 વાગે ડીસીપી ક્રાઇમ દ્વારા આ અંગે સત્તાવાર પ્રેસ કોન્ફરન્સમાં સમગ્ર મામલે ખુલાસો કરવામાં આવશે અને અત્યાર સુધી આ બંને ક્યાં ફરાર હતા, કોની મદદથી ક્યાં ભાગતા હતા તે બાબતે અને અત્યાર સુધી કેટલી સિરપનું અને કયા કયા સ્તરથી ઉત્પાદન કર્યું તે તમામ બાબતોનો ખુલાસો થઈ શકે છે। જયેશ, बिल्कुल यूनुस, तमाम गतिविधियों पर आप नजर रखता रहजो। तो सिरप कांडनी अंदर आ 2 महत्वपूर्ण व्यक्तिओ झड़पाया है। वडोदरा पीसीबीए तेमनी धरपकड़ करीने हवे कार्यवाही तेज करी है। तेमनी पासेथी आखिर महत्वपूर्ण खुलासा थाय तेवी पूरी शक्यता जणाई रही है।